હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું મિક્સ કઠોળનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. આપણે અઠવાડિયામાં 1 થી 2 વાર આ શાક ચોક્કસ ખાવું જોઈએ, જેથી આપણા શરીરમાં બધા જ વિટામિન્સ અને પ્રોટીન્સ મળી શકે. નાના મોટા દરેક જણ માટે આ શાક ખૂબ જ ફાયદામંદ હોય છે. નોર્મલી જ્યારે પણ આપણે આ મિક્સ કઠોળનું શાક બનાવીએ છીએ ત્યારે ઘણીવાર રાજમા જેવા જે મોટા કઠોળ હોય છે એ કાચા રહી જાય છે. તો આજે હું તમને પરફેક્ટ રીતે આ શાક બનાવવાનું શીખવાડીશ, જેથી એક પણ કઠોળ કાચું પણ નહીં રહે અને સબ્જી વધારે ટેસ્ટી લાગશે. તો ચલો મિક્સ કઠોળનું શાક બનાવવાનું શરૂ કરીએ. મિક્સ કઠોળનું શાક બનાવવા માટે મેં અહીંયા લીધા છે લીલા મગ 1.5 મોટી ચમચી જેટલા, અને એની સામે મેં એટલા જ મઠ લીધા છે 1.5 ટેબલ સ્પૂન, એટલે કે 1.5 મોટી ચમચી જેટલા. જે મેઝરિંગ સ્પૂન આવે છે એનું આગળનું 1 ટેબલ સ્પૂન અને એની પાછળનું 1/2 ટેબલ સ્પૂન માપીને મેં 1.5 મોટી ચમચી જેટલા મગ અને 1.5 મોટી ચમચી જેટલા મઠ લીધા છે. અને બાકીના બધા જ કઠોળ મેં 1 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. તો બાકીની વસ્તુમાં મેં લીધું છે 1 મોટી ચમચી જેટલા રાજમા, 1 મોટી ચમચી જેટલા સૂકા કાળા ચણા, 1 મોટી ચમચી જેટલા સૂકા લાલ ચોળા લીધા છે, 1 મોટી ચમચી જેટલા મેં સફેદ ચોળા લીધા છે, જે કાળી આંખવાળા ચોળા આવે છે એ લીધા છે, 1 મોટી ચમચી જેટલા મેં સોયાબીન લીધા છે, 1 મોટી ચમચી મેં સૂકી તુવર લીધી છે. અને અહીંયા મેં દેશી તુવર લીધી છે, જેના દાણા એકદમ આ રીતના નાના નાના આવે છે, પણ એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ બધા જ કઠોળને આપણે ગરમ પાણીની અંદર 8 થી 10 કલાક પહેલાં પલાળી દેવાના છે. પહેલાં આપણે બધા જ કઠોળને સાફ પાણીથી ધોઈ લેવાના છે 2 થી 3 વાર. એ પછી આપણે પાણી ગરમ કરીને એને પલાળી દઈશું, તો એ જલ્દી પલળી જશે. મગ અને મઠને આપણે અલગથી પલાળવાના છે, કારણ કે એને આપણે અલગથી બોઇલ કરીશું. અને બાકીના બધા જ કઠોળ આપણે એકસાથે જ પલાળી દઈશું. અત્યારે શિયાળાની સિઝન ચાલે છે, એટલે શિયાળામાં તમે કોઈ પણ કઠોળનું શાક બનાવો તો એને તમે ગરમ પાણીમાં પલાળશો તો એ જલ્દી પલળી પણ જશે અને સરસ રીતે ફૂલી પણ જશે. તો મેં પહેલેથી જ આ બધા જ કઠોળને 8 થી 10 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. તો આપણે એને જોઈ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા જ કઠોળ સરસ રીતે ફૂલી ગયા છે. મેં બધું પાણી નિતારી લીધું છે એનું. રાજમા, ચોળા, ચણા અને સોયાબીન બધું મેં અલગથી પલાળ્યું છે. અને એની સામે મગ અને મઠને પણ મેં અલગ પલાળ્યા છે, કારણ કે મગ અને મઠને ચડવામાં ઓછો સમય લાગે છે. અને એક વાત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જે પણ કઠોળ પલાળવા માટે આપણે સ્ટીલનો બાઉલ લઈએ એ એકદમ આપણે પહોળો લેવાનો છે. જો આપણે પહોળા વાસણમાં પલાળીશું તો કઠોળ સરસ રીતે ફૂલી પણ જશે, કારણ કે એને જગ્યા વધારે મળે છે. મેં પાણી ચાળીને બધું જ બાઉલમાં અત્યારે કાઢી લીધું છે. તો હવે આપણે શાક બનાવવા માટે એક કુકર ગેસ ઉપર મૂકી દીધું છે. એની અંદર આપણે અડધો કપ એટલે કે 100 ml જેટલું તેલ નાખવાનું છે. તેલ થોડુંક ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર એક તમાલપત્ર, એક નંગ સૂકું લાલ મરચું, આ બંને ઓપ્શનલ છે, જો તમારે ના નાખવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીશું. 2 ચપટી જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું અને બધું સરસ રીતે સંતળાવા દઈશું. બધું સરસ રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું 1 મોટી ચમચી જેટલી, અને એને પણ આપણે સરસ રીતે સાંતળી લેવાની છે. અડધી મિનિટ માટે મેં પેસ્ટને સાંતળી છે. એ પછી હવે આપણે આની અંદર 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને કાંદાને આપણે 2 થી 3 મિનિટ માટે કૂક કરીશું. 2 થી 3 મિનિટ કાંદા સતળાઈ જાય એ પછી આપણે આની અંદર 3 મોટી સાઇઝના ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દઈશું. અને ટામેટાં એડ કર્યા પછી તરત જ આપણે આની અંદર મીઠું નાખી દેવાનું છે, જેથી એ જલ્દી ચડી જાય. તો અહીંયા હું 1.5 ચમચી જેટલું મીઠું એડ કરું છું. જો મીઠું ઓછું લાગે તો પાછળથી આપણે એડ કરી શકીએ છીએ. ફરીથી 3 થી 4 મિનિટ આને ચડવા દઈશું. 4 મિનિટમાં આપણા ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે બાકીના મસાલા આની અંદર ઉમેરી દઈશું. તો મસાલામાં મેં લીધું છે અડધી ચમચી જેટલી હળદર અને 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરીને 1 મિનિટ માટે આ મસાલાને સાંતળી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે મસાલામાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આની અંદર પલાળેલા કઠોળ એડ કરી દઈશું. તો અત્યારે મેં રાજમા, ચોળા, સોયાબીન અને ચણા જ એડ કર્યા છે. મગમઠ આપણે પછી એડ કરીશું. બધું સરસ રીતે આપણે એક વખત મિક્સ કરી લઈએ અને એ પછી આપણે આની અંદર પાણી ઉમેરશું. 1/2 કપ જેટલું આપણે આની અંદર પાણી ઉમેરવાનું છે.
1.5 કપ એટલે કે 300 ml જેટલું મેં આની અંદર પાણી એડ કર્યું છે અને એ પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 5 સીટી લગાવવાની છે. શરૂઆતમાં આપણે 1 સીટી મીડિયમ ફ્લેમ ઉપર અને એ પછીની 4 સીટી આપણે સ્લો ફ્લેમ પર લગાવશું. તો કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ. ટોટલ 5 સીટી લગાવ્યા પછી કુકરને મેં એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. તો હવે આપણે કઠોળને પણ જોઈ લઈએ. આપણા જે કઠોળ છે એમાં રાજમા અને સોયાબીન હજી પણ થોડાક કાચા જ છે. તો મગ અને મઠની સાથે સરસ રીતે ચડી જશે. તો હવે આપણે આની અંદર મગ અને મઠ પણ એડ કરી દઈશું. મગ અને મઠને આપણે ફક્ત 3 જ સીટી મારીશું તો એ કૂક થઈ જશે. તો મગ મઠ એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરેલી હતી તો એને આપણે ઓન કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરીને ફરીથી આપણે આની અંદર 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી આપણે 3 સીટી લગાવવાની છે. 1 કપમાંથી મેં 1/4 કપ જ પાણી એડ કર્યું છે. 1 ચમચી જેટલો આપણે આની અંદર ગોળ એડ કરી દઈશું. ગોળ એડ કરવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમારે ગોળની જગ્યાએ ખાંડ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ અને 3 સીટી આપણે સ્લો ફ્લેમ ઉપર લગાવી દઈશું. ત્રણ સીટી સ્લો ફ્લેમ પર લગાવીને કુકરને મેં એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. ટોટલ બધું મળીને આપણે 8 સીટી લગાવી છે. તો હવે આપણે સૌથી પહેલાં રાજમાને જ ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે રાજમા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે, મતલબ કે બાકીના કઠોળ તો સરસ ચડી જ ગયા હોય. જો તમારે આની અંદર છોલે ચણા એડ કરવા હોય તો પણ તમે પલાળતી વખતે જ એડ કરી શકો છો. હવે ફરીથી આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું કારણ કે આપણે ગેસ બંધ કર્યો હતો અને અડધું મેં લીંબુ લીધું છે એનો આપણે આની અંદર રસ નીચવીને નાખી દઈશું. લીંબુ આપણે છેલ્લે જ નીચવવાનું છે. જો પહેલેથી નીચવશું તો બધા કઠોળ કાચા રહી જશે. અને થોડુંક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને આપણે થોડુંક પાણી આનું બાળી દઈશું કારણ કે જે રસો છે એ થોડો ગાઢો બને એટલે. 2 થી 3 મિનિટ ફાસ્ટ ફ્લેમ ઉપર મેં બધું જ કૂક કર્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આટલી ગ્રેવી આપણે રાખવી જ પડશે કારણ કે આ જે શાક છે આ રીતનું રસાવાળું જ હોય છે, ડ્રાય નથી હોતું. તો આને આપણે સર્વ કરી લઈએ. મગ અને મઠ જો તમે સાથે જ કૂક કરશો તો છેલ્લે તમને દેખાશે પણ નહીં, એકદમ મેશ થઈ ગયા હશે. તો આ રીતે તમે આ શાક બનાવશો તો એક પણ કઠોળ કાચા પણ નહીં રહે અને શાક પણ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, આપણું મિક્સ કઠોળનું શાક બનીને તૈયાર છે. તમે આને લંચ કે ડિનરમાં બનાવીને રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. આ શાક ખૂબ જ હેલ્ધી હોય છે તો તમે ચોક્કસથી આને તમારા ઘરે બનાવો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.